નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત કરું છું મારા વાડીના કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવા માંગીશ એકદમ દેશી, અલગ જ રીતે, અલગ વઘારથી ઢોકળીનું શાક. તો મિત્રો, તમે ઢોકળીનું શાક તો ખાધું જ હશે, પણ આ એકદમ સિક્રેટ ટિપ સાથે અલગ રીતે વઘાર કરીને ઢોકળીનું શાક બનાવવાનું આપણે શરૂ કરીએ. અને જો તમને આ મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો નહીં જ ભૂલતા. તો મિત્રો, ઢોકળીનું શાક બનાવવા માટે મેં 1 વાટકો ચણાનો લોટ લીધો છે. તો અડધી ચમચી આપણે લસણવાળું મરચું નાખશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચો તેલ નાખશું. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે ગાંગડી ન રહે એ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે પાણી નાખીને ધીરે ધીરે મિક્સ કરીશું. આવી રીતે ગોળી બનેલી હોય એને ભાંગી નાખવાની અને એકદમ ઢીલું રાખવાનું છે. આ રીતનું ઢીલું રાખશું. હવે આ તવલામાં આપણે 2 ગ્લાસ પાણી નાખશું, એને ફૂલ ગરમ થવા દઈશું. લોટને આ રીતે સહેજ પતલો રાખીને હવે બાફવા મૂકશું આપણે. હવે આપણે આને પેક કરી દેવું. ઢોકળીને બફાતા 10 થી 15 મિનિટ જેટલો ટાઈમ લાગશે. ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લેશું. આપણે લસણનો 1 ગાંઠિયો અહીંયા ફોલી લીધો છે. લસણને આપણે અધકચરું આમાં વાટી લેવાનું છે. આવી રીતે અધકચરું વાટવાનું છે લસણ. તો મિત્રો, લસણને મેં આવી રીતે અધકચરું વાટી લીધું છે. આપણે આ રીતે વાટવાનું છે. વઘાર કરવા માટે આપણે ખાટી છાશ અડધો વાટકો લઈશું. વઘાર આપણે એકદમ અલગ જ રીતે કરવાનો છે, એકદમ દેશી સ્ટાઇલમાં. અડધી ચમચી આપણે લસણવાળું મરચું લઈશું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. દસ થી 15 મિનિટ જેટલું થઈ ગયું છે. આપણી ઢોકળી બફાઈ ગઈ છે. તો હવે એને ઉતારી લેવું. ઢોકળી આપણી બફાઈ ગઈ છે. આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે, એકદમ બફાઈ ગઈ છે. ઢોકળીના આવી રીતે નાના નાના પીસ કરી લઈશું. ઢોકળી આ રીતે એકદમ મુલાયમ થઈ છે. ઢોકળી મુલાયમ એટલા માટે થાય કે આપણે બાફવા ટાઈમે તેલનું મોણ આપ્યું હતું લોટમાં, એટલે એકદમ સોફ્ટ ઢોકળી થશે. ઢોકળીના ટુકડા થઈ ગયા છે. હવે આપણે છાશનો મસાલો જે તૈયાર કર્યો છે એનો વઘાર કરીશું. હવે વઘાર કરવા માટે આપણે 2 ચમચા જેટલું તેલ નાખશું. વાટેલું લસણ નાખશું. લસણને થોડુંક લાલ થવા દેવાનું છે.
આપણે આ છાશનો મસાલો નાખશું. વઘાર કરવા માટે જે આપણે આ મસાલો છાશમાં તૈયાર કર્યો હતો એકદમ સિક્રેટ ટીપ છે. તો છાશમાં મસાલો તમે કરશો એટલે શાક એકદમ ટેસ્ટી બનશે. મસાલાને 2 મિનિટ જેટલો પાકવા દેવાનો છે તેલમાં. પછી આપણે બીજી રસો જેટલો કરવો હોય એટલી છાશ નાખશું ખાટી. છાશ નાખ્યા પછી એકદમ હલાવતું રહેવાનું છે આવી રીતે. છાશ નાખ્યા પછી એકદમ હલાવતું રહેવાનું છે, નકર છાશ ફાટી જાય. આ રીતે જાડી ઢોકળી રહી હોય તો આના વચ્ચેથી 2 પીસ કરી લેવાના આ રીતે. છાશ નાખ્યા પછી એક ઉફાળો આવી ગયો છે, તો હવે આપણે એમાં ઢોકળી નાખશું. આટલી ઢોકળીને ભૂકો કરીને નાખવાની છે, જેથી કરીને આપણો રસો થોડો ઘાટો થાય. એક ઉફાળો આવી જાય એટલે આ ભૂકો આપણે નાખશું, જેથી કરીને આપણો રસો એકદમ ઘાટો થાય. ઢોકળી નાખ્યા પછી આપણે 10 મિનિટ જેટલું સડવા દેવાનું છે. શાક આપણું તૈયાર થઈ ગયું છે, રસો બી એકદમ ઘાટો થઈ ગયો છે. તો હવે આપણે શાકને ઉતારી લઈશું. તો મિત્રો આ ઢોકળીનું શાક મને ખૂબ જ ભાવે છે અને એકદમ ટેસ્ટી ખાટું મીઠું બન્યું છે. આ શાકને તમે રોટલા સાથે ચોળીને પણ ખાઈ શકો એવું ઢોકળીનું શાક એકદમ ટેસ્ટી બન્યું છે.